આપણે લાલબહાદુર વિદ્યાલયમાં આપનું સ્વાગત છે. હવે ગુજરાત ગવર્મેન્ટ સરકારના નવા અભ્યાસક્રમ મુજબ આપણે સાતમા ધોરણનો સમાજનો જે કોર્સ છે એ બદલાયેલો છે. એના કારણે અત્યારે આપણે જે પાઠ બે અગાઉ ચાલી ગયા છે, બે મહારાજ્યોને પૃથ્વી ફરે છે, એની જગ્યાએ આપણે નવેસરથી પહેલા પાઠનો શરૂઆત કરીએ છીએ. રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો. રાજપૂત રાજ્યો ઈસવીસન 700 થી 1200 વચ્ચેના, એટલે કે જે 500 વર્ષના સમયગાળા દરમિયાન મોટાભાગના ઉત્તર ભારત અને દક્ષિણ ભારત પર વર્ચસ્વ જમાવી રાજપૂત યુગની સ્થાપના કરી. એટલે કે જે કે ઉત્તરથી દક્ષિણ સુધી પોતાનું વર્ચસ્વ જમાવી દીધું હતું, એટલે કે પોતાની હાક જમાવી દીધી હતી અને ત્યાં બધી જગ્યાએ રાજપૂત યુગની સ્થાપના કરી. તેમણે ભારતીય હિન્દુ સંસ્કૃતિને પ્રજ્વલિત રાખી, એટલે કે છે કે તેને છે કે ભારતીય સંસ્કૃતિને આગવી રાખી, કે એને ભાઈ કે ભારતની જે સંસ્કૃતિ છે, શું આપણા જે ધર્મ છે એને આગળ લઈ આવ્યા. તમામ નાના મોટા છતાં નોંધપાત્ર એવા રાજપૂતો રાજ્યો કયા અને કેવા હતા તે વિસ્તારથી જોઈએ. એટલે કે છે કે બધા નાના મોટા રાજપૂતો છે જે રાજા તરીકે આવ્યા તે ક્યાં એને રાજ્ય કર્યું ને તે કેવા હતા એ આગળ આપણે વિસ્તારથી જોઈએ. હવે હર્ષવર્ધન પછીનો સમયગાળો, એટલે કે છે કે હર્ષવર્ધન છે એ આગળનો રાજા હતો. આ એનો ફોટો છે. હવે એના પછીના જે સમયગાળા દરમિયાન જે બીજા રાજાઓ આવ્યા એનું આપણે વિસ્તારથી સમજીએ. હવે 7મી સદીમાં હર્ષવર્ધનના અવસાન બાદ ઉત્તર ભારતમાં તેમના વિશાળ સામ્રાજ્યનું નાના નાના સ્વતંત્ર રાજ્યોમાં વિભાજન થયું. એટલે કે જે હર્ષવર્ધનના મૃત્યુ પછી ઉત્તર ભારતમાં તેનું વિશાળ જે સામ્રાજ્ય હતું એના નાના નાના રાજ્યોમાં વિભાજન થઈ ગયું, એટલે કે એના કટકા થઈ ગયા. એ જ રીતે પુલકેશી બીજાના અવસાન પછી દક્ષિણ ભારતમાં પણ સ્વતંત્ર રાજ્યો બન્યા. એટલે કે છે કે હર્ષવર્ધનના મૃત્યુ પછી ઉત્તર ભારતમાં નાના નાના રાજ્યો બની ગયા, એવી જ રીતના પુલકેશીના અવસાન પછી દક્ષિણ ભારતમાં નાના નાના સ્વતંત્ર રાજ્યો બન્યા. મધ્યયુગના આ સમયકાળના ભારતીય ઇતિહાસમાં રાજપૂત યુગ કહેવામાં આવે છે. એટલે કે છે કે વચ્ચેનો જે સમયગાળો છે આ સમયકાળને ભારતીય ઇતિહાસમાં રાજપૂત યુગ કહેવામાં આવે છે. હવે આટલું જાણો, રાજપૂત શબ્દનો અર્થ છે રાજપુત્ર થાય છે. 14મી સદીના ભાટો રાજપૂતોને 36 કુળ ધરાવતા સમૂહ તરીકે વર્ણવે છે. એટલે કે છે કે રાજપૂત શબ્દનો અર્થ શું થાય છે, તો કે રાજપુત્ર, એટલે કે રાજાનો પુત્ર. હવે 14મી સદીના જે રાજપૂતો હતા એની એક પ્રજાતિ છે ભાટ કરીને એક જ્ઞાતિ છે, એને 36 કુળ ધરાવતા સમૂહ તરીકે વર્ણવે છે. એટલે કે એને 36 કુળ ધરાવતા હતા પોતે, એવી રીતના એને વર્ણવે છે. રાજપૂતો બહાદુર હતા એટલા ટેકીલા, એટલે કે તે જેટલા બહાદુર એટલે કે તાકાતવર હતા એટલા જે લોકો ટેકીલા, એટલે કે છે કે જે કાંઈ ધાર્યું હોય એ કરીને જ રહેવા ટેકવાળા હતા. તે કોઈ તેણે કોઈને વચન આપ્યું હોય તો તે પણ વચનને પ્રાણના ભોગે, એટલે કે જે પોતાનો જીવનું જોખમ અથવા તો પોતે મરી જઈને પણ એ વચનને પાળતા હતા. દુશ્મનને પીઠ બતાવતા કરતાં તેઓ મૃત્યુને વિશેષ પસંદ કરતા હતા. એટલે કે છે કે દુશ્મનને પોતે પીઠ રણ મેદાનમાં પોતે ભાગી જવું એના કરતાં તો મૃત્યુને વિશેષ પસંદ કરતા, એટલે કે મરી જાય પણ એની નીચે છે કે નમતું જોખે નહીં. તેઓ ગૌબ્રાહ્મણ પ્રતિપાલક હતા, એટલે કે જો તેઓ ગાયોના રખેવાળ હતા. શરણે આવેલાનું તેઓ કોઈ પણ ભોગે રક્ષણ કરતા, એટલે કે છે કે એની શરણે એની પાસે જે કોઈ મદદ માંગેલી હોય તેનું કોઈ પણ ભોગે પોતે રક્ષણ કરતા હતા. લડાઈમાં પણ અધર્મ આચરતા નહીં, એટલે કે લડાઈ કરતા હોય તો એમાં પણ તે કોઈ ક્યારેય અધર્મ ન આચરતા. અત્યારે આપણે કહીએ છીએ ને કે ભાઈ લડાઈમાં ગમે તે ધોખો કે આપણે હાલે છે કે ભાઈ ગમે તે કરો તો હાલે, પણ તેઓ છે કે કાંઈ ખોટી વસ્તુ કરતા નહીં. ભારતની રાજપૂતાણીઓ વીરત્વ માટે પ્રખ્યાત હતી. એટલે કે છે કે પોતે છે પોતાની વીરતા માટે એની જે દીકરીઓ છે, બહેનો છે, માતાઓ છે કે પત્નીઓ છે તે પોતાના વીરતા માટે પ્રખ્યાત હતી. પુત્ર અને પતિને હસ્તામુખે યુદ્ધમાં વિદાય આપતી, એટલે કે છે પોતાનો પુત્ર હોય કે પતિ હોય કે દીકરો હોય તો એને પોતે હસ્તામુખે યુદ્ધમાં વિદાય આપતી અને પોતે પોતાની સતીત્વતા, નિડરતા અને સત્ય માટે પ્રાણની પણ પરવા કરતી નહીં. એટલે કે છે એનો પતિ અને પુત્ર જે છે એ લડાઈમાં ઘવાઈ ગયા હોય કે મરી ગયા હોય તો એ ત્યારે પોતે સતી થવામાં નિડરતા અને સત્ય માટે પ્રાણની પણ પરવા કરતી નહીં, જરૂર પડે તો હાથમાં તલવાર લઈને રણમેદાને પણ નીકળી પડતી હતી. એટલે કે છે કે પોતે જો એના રાજ્ય ઉપર એનો ઘરવાળો કે પુત્ર છે કે ઘવાયા હોય કે મૃત્યુ પામ્યા હોય ને એના રાજ્યમાં પોતે કોઈ બીજો રાજા છે એ લડાઈ કરવા માટે ધાક જમાવવા માટે આવતો હોય તો એને જરૂર પડતી તો પોતે પણ રણમેદાને લડાઈ કરવા નીકળી પડતી હતી. આવી વીરાંગનાઓના અનેક ઉદાહરણો આપણને જોવા મળે છે. એટલે કે છે કે આવી ઘણી બધી વીરાંગનાઓ છે ભારતના. હવે વિચારો કે રાજપૂતાણીઓ શસ્ત્ર અને શાસ્ત્રનો અભ્યાસ શા માટે કરતી હશે,
તો કે રાજપૂતાણીઓને જરૂર પડે ત્યારે પોતે લડાઈ કરી શકે અને એવા અને જરૂર પડે તો રાજ્ય પોતે સંભાળી શકે એના માટે શાસ્ત્ર અને શસ્ત્રનો બંનેનો અભ્યાસ કરતી હશે. હવે આજની મહિલાઓએ કયા કયા ક્ષેત્રનો અભ્યાસ કરવો જોઈએ અને શા માટે તો કે વિચારવાનું છે. હવે ભારતના મધ્યયુગીન ઇતિહાસમાં રાણી ધરા રાજપૂત શાસકોની વીરતા સાહસ અને શૌર્યના પ્રસંગો નોંધાયેલા છે. એટલે કે જે ભારતનો જે મધ્યયુગ એટલે કે વચલો જે સમયગાળો છે એના ઇતિહાસમાં રણધીરા એટલે કે છે કે રણની અંદર પોતે જે પાવરધા થઈ અને લડાઈમાં પોતે જીતીને આવે એવા રાજપૂત શાસકોની વીરતા સાહસ અને શૌર્યના પ્રસંગો ઘણા બધા નોંધાયેલા છે. આશરે 500 વર્ષ સુધી રાજપૂતે ભારતને વિદેશી આક્રમણથી બચાવ્યો હતો. એટલે કે જે 500 વર્ષ સુધી ભારતને છે આ રાજાઓએ વિદેશી આક્રમણ એટલે કે વિદેશના લોકોથી બચાવ્યા હતા. આવા રાજપૂત રાજ્ય વંશો વિશે જાણીએ એટલે કે જે હવે આપણે એવા વંશ વિશે જાણીએ. 7મી સદીના અંતમાં સામંતશાહી શક્તિઓનો ઉદય થતાં ભારત અનેક નાના મોટા ટુકડાઓમાં વહેંચાયો. એટલે કે જે કે 7મી સદીનો અંત જ્યારે આવ્યો ત્યારે સામંતશાહી શક્તિઓનો એટલે કે છે કે નાના નાના સામંતોને જ્યારે રાજા છે કે પોતે આખા રાજ્યનો પોતાનું સામ્રાજ્ય મોટું હોય તો બધી જગ્યાએ પોતે નથી પહોંચી શકતો તો એને નાના નાના પ્રાંતમાં વહેંચી અને એને સામંતશાહી એટલે કે જે નાના મોટા જે કંઈ બીજા વ્યક્તિઓને પોતે ત્યાં નિમ્યા હોય એનો ઉદય થતાં ભારત છે અનેક નાના મોટા ટુકડાઓમાં વેચાઈ ગયો એટલે કે અલગ અલગ નાના નાના રાજ્યોમાં વેચાઈ ગયો. દેશમાં અનેક રાજપૂત રાજ્યવંશોનો ઉદય થયો એટલે કે આવી રીતના ઘણા બધા અલગ અલગ રાજ્યવંશનો ઉદય થયો. આ સમયને મધ્યયુગ કહેવામાં આવે છે કે એટલે કહે છે કે વચલો ગાળો કહેવામાં આવે છે. આપણે તે સમયના ઉત્તર અને દક્ષિણ ભારતના રાજ્યોનો અભ્યાસ કરીશું. એટલે હવે કે છે આપણે ઉત્તર અને દક્ષિણ ભારતના રાજ્યોનો અભ્યાસ કરીશું. આ ચિત્ર જો રણમેદાનમાં વિદાય આપતી રાજપૂત વીરાંગના કે જે પોતાના પતિ અથવા પુત્રને હસતા મુખે છે વિદાય આપતી. હવે ઉત્તર ભારતના રાજ્યો એટલે કે છે કે હર્ષવર્ધનના સમયના જે રાજ્યો હતા ઉત્તર ભારતનો જે પોતાનું સામ્રાજ્ય હતું આ ત્યાંના રાજ્યો છે. હવે ગુર્જર પ્રતિહાર સામ્રાજ્યના પતન બાદ કનોજનું ગઢવાલ રાજ્ય બુંદેલખંડ એટલે કે જોજુભક્તિના ચાંદેલો માળવાનું પરમાર રાજ્ય અણહિલવાડનું ચૌલુક્ય રાજ્ય ડાહલનું ચેદી રાજ્ય સાંખભરીનું ચૌહાણ રાજ્ય દક્ષિણ રાજસ્થાનનું ગોહિલ રાજ્ય સ્થાપિત થયા. હવે ગઢવાલ રાજ્યનો સ્થાપક ચંદ્રદેવ હતો. તેમણે કન્નોજ સિવાય કાશીને પણ પોતાની બીજી રાજધાની બનાવી હતી. આ વંશમાં મદનચંદ્ર ગોવિંદચંદ્ર જેવા શાસકો થયા હતા. તેમાં ગોવિંદચંદ્ર આ કુળનો સૌથી પ્રતાપી અને પરાક્રમી એટલે કે તાકાતવાળો રાજા હતો. તેણે ગઝનીના આક્રમણને અટકાવ્યું હતું. એટલે મહંમદ ગઝની જે આપણે ખબર છે કે ભાઈ ઇતિહાસમાં કે જેણે ભારત પર ઘણી વખત ચડાઈ કરી છે અને ભારતને ઘણી વખત પોતાના કબજામાં કર્યું છે તો એણે આ ગોવિંદચંદ્રએ છે ગઝનીના આક્રમણને અટકાવ્યું હતું. તેમજ અનેક બૌદ્ધ વિહારોનો જીર્ણોદ્ધાર એટલે કે છે કે બૌદ્ધ ધર્મ પાડતા વિહાર એના માટે વિહારો એટલે કે છે કે એના રહેવા માટેનો ઘણો બધો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. ઉત્તર ભારતના અન્ય શાસકોમાં બુંદેલખંડના ચાંદેલનો સમાવેશ થાય છે. બુંદેલખંડ પ્રદેશનું ચાંદેલોનું આ રાજ્ય પાછળથી જોજાક ભુક્તિના નામથી ઓળખાયું હતું. આ રાજ્યમાં યશોવર્મા કીર્તિવર્મા પરમહિર્દીદેવ એટલે કે પરમાલ જેવા મહાન શાસકો થઈ ગયા હતા. ભારતના ઇતિહાસમાં ચંદેલ વંશનું ઘણું મહત્ત્વ છે. ખજુરાહો કાલિંજર અને મહોબા ચાંદેલોના મુખ્ય નગરો હતા. ખજુરાહો તેના ભવ્ય મંદિરોને લઈને તીર્થસ્થાન તરીકે પ્રખ્યાત થયું હતું. ચાંદેલોએ બુંદેલખંડમાં મહાન ધાર્મિક મકાનો અને જળાશયો બંધાવીને સુશોભિત બનાવ્યું હતું. માળવાનો પ્રદેશ પ્રાચીન કાળથી અવંતી તથા ઉજ્જૈન રાજ્ય તરીકે જાણીતો છે. હવે ઈસવીસન 820માં કૃષ્ણરાજે પરમાર વંશની સ્થાપના કરી એટલે કે કૃષ્ણરાજ્ય પરમાર વંશનો જે હતો તેણે પોતે રાજ્યભાર સંભાળ્યું એટલે કે જે પરમાર વંશની સ્થાપના કરી. પરમાર વંશમાં સિયક મુંજ ભોજ જેવા મહાન શાસકો થઈ ગયા હતા. ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તેની ખ્યાતિ ભારતના એક આદર્શ લોકપ્રિય રાજા તરીકેની હતી એટલે કે જે આપણે રાજા ભોજને તો ઓળખીએ છીએ. તેની જે કથા વાર્તાઓ જે છે આપણે ગુજરાતીમાં આવે જ છે. રાજા ભોજે ધારા નગરીમાં એક મહાન શાળાની સ્થાપના કરી હતી. ફરતી ટેકરીઓની વચમાં એ સુંદર નગર ભોજપુર એટલે કે વર્તમાનમાં અત્યારે આપણે ભોપાલ તરીકે ઓળખીએ છીએ એને ભોજપુર નામનું નગર વસાવ્યું હતું. ચૌહાણ કે ચાહમાન વંશના અનેક રાજપૂત સરદારો રાજપૂત અને રાજસ્થાનના વિવિધ ભાગોમાં રાજ્ય કરતા હતા. તેમાંની એક શાખા 8મી સદીમાં સાંભર સરોવર નજીક શાકંભરી એટલે કે અજમેરની ઉત્તરે આવેલ સાંભર નામનું જે સરોવર છે તેના નામના સ્થળે રાજ્ય કરતી હતી. શાકંભરીના ચાહમાન ચૌહાણ વંશનો સ્થાપક વાસુદેવ હતો. 12મી સદીના આરંભમાં અજયરાજ શાકંભરીની ગાદી ઉપર બેઠો હતો. તેણે અજય મેરુ નામના નગરની સ્થાપના કરી હતી.
જે પાછળથી અજમેર તરીકે ઓળખાયું હતું. ગુજરાતના સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહની રાજકુમારીના લગ્ન ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે થયા હતા. તેનો પુત્ર સોમેશ્વર ચૌહાણ ગાદી આવ્યો, તેના પછી તેનો પુત્ર પૃથ્વીરાજ ત્રીજો ગાદી આવ્યો. હવે પૃથ્વીરાજ ચૌહાણને તો આપણે ઓળખીએ છીએ. આ પૃથ્વીરાજ ત્રીજો ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન એટલે કે છે કે ભૂલાય નહીં એવું સ્થાન ધરાવે છે. ઈસવીસન 1991માં થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં સાબુદ્દીન ગોરીને પૃથ્વીરાજ ચૌહાણે સજ્જડ હાર આપી હતી. તે પછી 1992માં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા પર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી તરાઈની લડાઈમાં ભારતીય ઇતિહાસમાં સીમાચિહ્ન ચિહ્નરૂપ ગણાય છે. એટલે કે છે 1991માં જે છે કે સાબુદ્દીનને પૃથ્વીરાજ ચૌહાણે હાર આપી હતી, પણ ત્યાર પછીના બીજા જ વર્ષે પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને સાબુદ્દીન ગોરી જે છે એ દિલ્હીના રાજ્ય પર આવ્યો. રાજપૂત યુગના શાસકોનું વિશેષ સ્થાન છે. 8મી સદીમાં ગુર્જર પ્રતિહારોનું રાજ્ય હતું. 8મી સદીના મધ્યમાં આશરે ઈસવીસન 756માં સરસ્વતી નદીના કિનારે વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી. તો વનરાજ ચાવડા જે છે એના પિતાનું રાજ્ય પાછું મેળવવા માટે થઈને પોતે લડાઈ કરી હતી અને પોતાના બાળમિત્ર અણહિલ ભરવાડના નામ પરથી વનરાજ ચાવડાએ નવીન નગરનું નામ અણહિલવાડ પાટણ રાખેલ એવી સામાન્ય માન્યતા છે. એટલે કે છે કે પોતાના પિતાનું રાજ્ય છે એને પોતાને પાછું મેળવવું હતું, એમાં એની લડાઈમાં પોતાના બાળમિત્ર જે અણહિલ ભરવાડે છે તેનો સાથ લડાઈમાં આપ્યો હતો, તેથી તેના નામ ઉપરથી વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણ નામનું નામ રાખ્યું હતું એ નગરનું. આ સમયે ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ચાવડા વંશના શાસકો હતા. એટલે કે છે કે ગુજરાત સૌરાષ્ટ્ર અને કચ્છમાં ચાવડા વંશના શાસકોનું રાજ્ય હતું. હવે વનરાજ ચાવડાનો જે રાજ્યાભિષેક અણહિલવાડ પાટણની સ્થાપના એટલે કે છે અણહિલવાડ પાટણમાં વનરાજ ચાવડાનો રાજ્યાભિષેક થાય છે ત્યાર સમયનું ચિત્ર છે. હવે જેમાં વઢવાણ, દીવ, ઓખામંડળ, પાટગઢ એટલે કે લખપત, ભદ્રાવતી એટલે કે કચ્છ વગેરેનો સમાવેશ થાય છે. આ બધા શાસકોમાં સોલંકીઓના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણયુગ ગણવામાં આવે છે. આ વંશમાં મૂળરાજ સોલંકી, ભીમદેવ સોલંકી, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો વગેરે શક્તિશાળી શાસકો થઈ ગયા. સોલંકીઓના શાસનમાં ગુજરાત આર્થિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ સમૃદ્ધ હતું. એટલે જે કે સોલંકીઓના સમયમાં છે કે ગુજરાતમાં છે ઘણા બધા આર્થિક રીતે ધંધાઓની અને અલગ અલગ બધી જાતના ચિત્રકલા, શિલ્પકલાની અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ બધી નવી નવી વસ્તુઓ બની હતી. એટલે કે છે કે રુદ્ર મહાલય, કીર્તિ તોરણ એવા બધી વસ્તુની ત્યારે સ્થાપના થઈ હતી, ત્યારે એનું કંડારવામાં આવેલું. જૂનાગઢના શાસક રાખિંગારની દીકરી ઉદયમતીના લગ્ન ભીમદેવ પ્રથમ સોલંકી સાથે થયા હતા. રાણી ઉદયમતીએ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બનાવી હતી એટલે તેને રાણીની વાવ તરીકે ઓળખવામાં આવે છે. આજે આ રાણીની વાવને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલો છે. એટલે કે છે કે એને હેરિટેજ સાઇટ એટલે કે છે કે જોવાલાયક સ્થળમાં એનું નામ આપવામાં આવેલું છે. સિદ્ધરાજ જયસિંહની માતા મિનળ દેવી આદર્શ રાજમાતા હતા. તેણે પ્રજાને ન્યાય આપવા માટે અનેક સારા કામો કર્યા હતા. સોમનાથનો યાત્રાવેળો બંધ કરાવવામાં, ધોળકામાં મલાવ તળાવ બંધકામમાં તેનો જ નિર્ણય હતો. એટલે કે છે કે આજથી પહેલાં હવે જ્યારે બીજા ગામના કે બાર ગામના જે કોઈ સાધુ મહાત્માઓ કે બીજા કોઈ વ્યક્તિઓ હોય તો એને સોમનાથની યાત્રા કરવા માટે યાત્રાવેરો દેવો પડતો હતો. તો હવે યાત્રાવેરો છે પોતે વાથી આવ્યા હોય પગપાળા ચાલીને તો એની પાસે પૈસા ન હોય, તો આ છે યાત્રાવેરો સોમનાથનો મિનળ દેવીએ સિદ્ધરાજ જયસિંહને કહીને બંધ કરાવ્યો હતો અને ધોળકામાં મલાવ તળાવનું બાંધકામ તેમણે જ કરાવ્યું હતું. સિદ્ધરાજ જયસિંહે કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યજી પાસેથી સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામનો સમૃદ્ધ ગ્રંથની રચના કરાવી હતી. હવે સિદ્ધરાજ જયસિંહના દરબારની અંદર હેમચંદ્રાચાર્યજી જેવા મોટા મહાન કવિ થઈ ગયા, તેમણે સિદ્ધ હેમ શબ્દાનુશાસન એવું નામને એટલે કે છે કે વ્યાકરણ ગ્રંથની રચના કરાવી હતી. તેના માટે થઈને હેમચંદ્રાચાર્યજીએ કાશ્મીર, બીજા બધા રાજ્યો, બીજા બધા વિદેશના જે કાંઈ પણ રાજ્યો છે એમાં બધાની કેટલા બધા શાસ્ત્રોનો અભ્યાસ કરી અને પછી એક સિદ્ધહેમ શબ્દાનુશાસન નામનો વ્યાકરણ ગ્રંથની રચના કરી હતી ને તેની જે શોભાયાત્રા છે હાથીની અંબાણી પણ કાઢવામાં આવેલી હતી. એટલે કે છે કે એને એટલો દરજ્જો આપવામાં આવ્યો હતો. ત્યારે પાટણનો રાજા આમ પ્રજાની સાથે ચાલ્યો હતો. એટલે કે છે કે આ ગ્રંથને પોતે હાથીની અંબાડી પર બેસાડ્યો હતો અને સિદ્ધરાજ જયસિંહ
ત્યારનો જે રાજા હતો તે આમ પ્રજાની સાથે એટલે કે જે પગપાળા ચાલ્યો હતો. કુમારપાળ પણ પ્રજા કલ્યાણી શાસક હતો અને આચાર્ય હેમચંદ્રાચાર્યનો તેના ઉપર ઘણો પ્રભાવ હતો. એટલે કે જે કુમારપાળ જે છે એના પછીનો એ પણ પ્રજા કલ્યાણના કામો કરતો હતો અને આચાર્ય હેમચંદ્રાચાર્યનો તેના પર ઘણો પ્રભાવ હતો. એટલે કે જે હેમચંદ્રાચાર્ય જે જેમ કહેતા હતા એવી રીતના એનો પ્રભાવ ઘણો બધો. તેમની પ્રેરણાથી રાજા કુમારપાળે રાજ્યમાં જુગારની રમત પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. એટલે કે છે કે હેમચંદ્રાચાર્યજીના કહેવાથી જ કુમારપાળે પોતાના રાજ્યની અંદર જુગાર અને પશુવધ એટલે કે જે પ્રાણીઓના વધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો એટલે કે જે મનાઈ ફરમાવી હતી અને અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓ કરી હતી. કુમારપાળ ચરિત્ર ગ્રંથ લખીને હેમચંદ્રાચાર્યજીએ આ રાજાની પ્રતિષ્ઠામાં વધારો કરેલો છે. હવે કુમારપાળ બાદ અજયપાળ પાટણની ગાદી આવ્યો હતો. લગભગ 4 વર્ષના શાસન બાદ તેનું અવસાન થતાં ગુજરાતની રાજગાદી પર તેનો પુત્ર મૂળરાજ સોલંકી બીજો આવ્યો. 1178ની આસપાસ સિહાબુદ્દીન ઘોરી એટલે કે સાબુદ્દીન ઘોરી ગુજરાત પર આક્રમણ કરેલ ત્યારે મૂળરાજ બીજાએ નાની ઉંમરમાં તેનો સામનો કરી અને સાબુદ્દીન ઘોરીને હરાવ્યો હતો અને આ લડાઈમાં નાડોલના ચાહમાન રાજા કલ્યાણને તથા તેના ભાઈ કીર્તિપાલે તેને મદદ કરી હતી. અહીં આપણે આ અત્યારે ટોપિક પૂરો કરીએ છીએ. અસ્તુ.